1944 में रजू થયેલી રાજકુમાર નામની ફિલ્મના હીરો તરીકે જ પસંદ કરી લીધા. આમ બનવા ગયા હતા લેખક અને બની ગયા હીરો. દોસ્તો નમસ્કાર. ખબર છે ડોટ કોમ પર હું આપનો મિત્ર નરેશ કાપડિયા આપને સાથે આજે ઓલ્ડ ઇઝ ગોલ્ડમાં વાત કરીશ. અને વાત કરીશ એક મહાન દિગ્દર્શકની જેમને આપણે ચેતન આનંદ સાહેબના નામથી ઓળખીએ છીએ. હિન્દી ફિલ્મોના આનંદ પરિવારના સૌથી મોટા ભાઈ અને પ્રતિષ્ઠિત નિર્દેશક એટલે ચેતન આનંદ. 24મી પુણ્યતિથિ હજી એમની હમણાં જ ગઈ, 6 જુલાઈ 1997ના રોજ 76 વર્ષની વયે મુંબઈમાં તેમનું નિધન થયું હતું. ચેતન આનંદ એટલે દેવ આનંદ અને વિજય આનંદના મોટા ભાઈ અને નવકેતન ફિલ્મ્સના સહસ્થાપક. તેમની પહેલી જ ફિલ્મ નીચા નગર 1946માં બની હતી અને તેને માટે તેમને કેન્સ ફિલ્મ ફેસ્ટિવલનો ફ્રાન્સનો શ્રેષ્ઠ ફિલ્મનો પ્રતિષ્ઠિત એવો પામ ડી ઓર એવોર્ડ મળ્યો હતો. તેમના બેન એટલે શીલ કાંતા કપૂર એટલે કે નિર્દેશક શેખર કપૂરના માતાજી. તેમને હકીકત, હીર રાંઝા, હસ્તે જખમ, હિન્દુસ્તાન કે કસમ કે કુદરત જેવી ફિલ્મોને માટે આપણે યાદ કરી શકીએ. 3 જાન્યુઆરી 1921ના રોજ લાહોરના જાણીતા વકીલ કિશોરીલાલ આનંદને ત્યાં ચેતનનો જન્મ થયો હતો. તેમણે ગુરુકુળ કાંગરી વિશ્વવિદ્યાલયમાં હિન્દુ હસ્તપ્રતો વિશેનો અભ્યાસ કર્યો અને લાહોરની ગવર્મેન્ટ કોલેજમાંથી અંગ્રેજીના વિષયની સાથે તેઓ એ જમાનામાં ગ્રેજ્યુએટ થયા હતા. 30ના દાયકામાં ચેતન આનંદ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સભ્ય પણ બન્યા હતા અને પછી બીબીસીમાં પણ તેઓ કાર્યરત રહ્યા. દહેરાદૂનની દૂન સ્કૂલમાં પણ થોડા સમય સુધી તેમણે ભણાવ્યું હતું અને તેઓ ઇન્ડિયન સિવિલ સર્વિસ અને આઈસીએસમાં પાસ થવાના માટે લંડન પણ ગયા હતા, પરંતુ કમ ભાગ્યે અને આપણા સદભાગ્યે તેઓ ત્યાં પાસ ન થયા અને તેઓ ફિલ્મોમાં આવ્યા. 40ના દાયકાના આરંભમાં જ્યારે તેઓ ઇતિહાસ શીખવતા હતા ત્યારે તેમણે સમ્રાટ અશોક વિશે એક ફિલ્મ જ લખી નાખી હતી. તેઓ પોતાની એ સ્ક્રિપ્ટને લઈને મુંબઈ આવ્યા અને મુંબઈમાં તેમણે ફણી મજુમદારને એ સ્ક્રિપ્ટ બતાવી તો તે જોવાને બદલે મજુમદાર સાહેબે ચેતન આનંદને 1944માં રજૂ થયેલી રાજકુમાર નામની ફિલ્મના હીરો તરીકે જ પસંદ કરી લીધા. આમ બનવા ગયા હતા લેખક અને બની ગયા હીરો. તેઓ મુંબઈની નાટ્ય મંડળી ઇપ્ટા, ઇન્ડિયન પીપલ્સ થિયેટર એસોસિએશનની સાથે પણ જોડાયેલા હતા. તરત જ તેઓ ફિલ્મ નિર્દેશન તરફ આકર્ષાયા અને તેમની પહેલી જ ફિલ્મ નીચા નગરને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખ્યાતિ મળી ગઈ અને ગ્રાન્ડ પિક્સનો એવોર્ડ તેઓ લઈને જગ મશહૂર થઈ ગયા. નીચા નગર આ ફિલ્મની કામિની કૌશલે અભિનેત્રી તરીકે શરૂઆત કરી તો દુનિયાના અને ભારતના મહાન સંગીતકાર ભારતરત્ન પંડિત રવિશંકરના સંગીતકાર રૂપે એ પહેલી ફિલ્મ હતી. 50ના દાયકામાં ચેતન આનંદ અને તેમના ભાઈ દેવ આનંદે મુંબઈમાં નવકેતન ફિલ્મ્સ કંપનીની શરૂઆત કરી જેની પહેલી ફિલ્મ દેવ આનંદ અને સુરૈયાની અફસર હતી. વાહ, શું ફિલ્મ બની હતી. અને ત્યારબાદ ચેતન આનંદ સાહેબે નવકેતનના માટે મહાન ફિલ્મો બનાવી. ટેક્સી ડ્રાઈવર, આંધિયા એનું નિર્દેશન કર્યું. હવે એક નિર્દેશક રૂપે ચેતન આનંદ એક મોટું નામ હતું, છતાં તેઓ મુખ્ય અભિનય પણ કરતા હતા. તેમણે હમ સફરમાં અભિનય કર્યો તો પોતાના જ નિર્દેશનમાં અર્પણ અને અંજલિ ફિલ્મોમાં પણ અભિનય કર્યો અને તે જ રીતે કાલા બજાર, ફંટુશ, કિનારે કિનારે, અમન, કાંચ ઓર હીરા જેવી ફિલ્મોમાં પણ અભિનય કર્યો હતો અને હિન્દુસ્તાન કે કસમમાં અભિનય ઉપરાંત તેમણે નિર્દેશન પણ કર્યું હતું. ત્યારબાદ ચેતન આનંદે હિમાલયા ફિલ્મ્સ નામનું પોતાનું જ પ્રોડક્શન હાઉસ શરૂ કર્યું. તેમણે ફોટોગ્રાફર જાલ મિસ્ત્રી, સંગીતકાર મદન મોહન, ગીતકાર ફૈઝી કૈફી આઝમી સાહેબ અને અભિનેત્રી પ્રિયા રાજવંશની સાથે પોતાની ટીમ બનાવી અને આ ટીમે જે કેટલીક યાદગાર ફિલ્મો આપી તેમાં આપણે યાદ કરી શકીએ હકીકત, હીર રાંઝા, હસ્તે જખમ, હિન્દુસ્તાન કી કસમ, આ બધી એ અરસામાં બનેલી ફિલ્મો હતી. ચેતન આનંદે એક્ટિંગમાંથી કોમ્પિટિશનમાંથી આ દેશના એક પહેલા સુપરસ્ટારને પસંદ કર્યા હતા જેનું નામ હતું રાજેશ ખન્ના. રાજેશ ખન્નાને શોધક તરીકેની ક્રેડિટેડ આપણે ચેતન આનંદને આપવી જોઈએ. તે રીતે રાજેશ ખન્નાની પહેલી ફિલ્મ આખરી ખતમાં નિર્દેશક પણ ચેતન આનંદ હતા. એ ફિલ્મ તો તેના ખૂબસૂરત લોકેશન અને કેફીના
महान गीतों ने लीधे अने खय्यामना यादगार संगीत ने लीधे यादगार बनी ज गई। खूबसूरत नायिका इंद्राणी मुखर्जी अने बाळ कलाकार बंटी पण तेमां सामेल हता। तेमना वर्षो बाद चेतन आनंदे फरी वार राजेश खन्ना ने पुनर्जन्मना प्रेम कथावाळी फिल्म कुदरतमां निर्देशित कर्या हता, जेनी सफळताए राजेश खन्नानी सरी जती लोकप्रियता बचावी पण लीधी हती। अने पोते निर्देशित करेली 17 उपरांतनी फिल्मोमां चेतन आनंद टेलिविजन श्रेणी परमवीर चक्रना माटे पण जाणीता छे, जे 1988 ना समयमां दूरदर्शन पर दर्शावाई हती। चेतनजी પોતાના પત્નીથી છૂટા પડ્યા બાદ તેમના લાંબા ગાળાના સંબંધો પ્રિયા રાજવંશની સાથે રહ્યા હતા। તેઓ હકીકત અને ત્યાર પછીની ચેતન આનંદની તમામ ફિલ્મોના નાયિકા હતા। એ સંબંધો ચેતનજીના નિધન સુધી જારી રહ્યા। ચેતન આનંદનું નિધન 76 વર્ષની વયે 6 જુલાઈ 1997 ના રોજ મુંબઈમાં થયું હતું। તો 27 માર્ચ 2000 ના રોજ, યાને એના લગભગ 3 વર્ષ બાદ પ્રિયા રાજવંશની હત્યા તેમના જુહુના ઘરમાં થઈ। 2002માં ચેતન આનંદના દીકરાઓ કેતન આનંદ અને વિવેક આનંદ અને તેમના કર્મચારીઓ એ પ્રિયાજીની હત્યા કરી અને તેના માટે તેમને જન્મટીપની સજા પણ થઈ હતી। 2006માં ચેતન આનંદના પત્ની ઉમા આનંદ અને એમના દીકરા કેતન આનંદે હિમાલય ફિલ્મ્સ એન્ટરટેનમેન્ટ દ્વારા ચેતન આનંદના જીવન પર આધારિત એક અદ્ભુત પુસ્તક લખ્યું અને એક દસ્તાવેજી ફિલ્મ પણ બનાવી। તેનું નામ છે ધ પોએટિક્સ ઓફ ફિલ્મ ચેતન આનંદ, અને તે 2008માં રજૂ કરાઈ હતી। ભારતીય સિનેમાની શતાબ્દી નિમિત્તે ચેતન આનંદના નામ પર એક ટપાલ ટિકિટ પણ 2013માં પડી, આપ એને મારા બેકગ્રાઉન્ડમાં જોઈ રહ્યા છો। કેટલા ગીતો યાદ કરીએ ચેતન આનંદના, મહાન ગીતો એમણે આપણને આપ્યા। ટેક્સી ડ્રાઈવરમાં ગવાતું હતું દિલ જલે તો જલે, તો ફંટુશમાં કિશોર કુમારે જેને પોતાના જીવનના શ્રેષ્ઠ ગીતોમાંનું એક ગણાવ્યું તેવું ગીત આવ્યું, દુખી મન મેરે સુન મેરા કહેના। ઓલ્ડ ઇઝ ગોલ્ડમાં દોસ્તો આજે આપણે વાત કરી ભારતના મહાન દિગ્દર્શક આનંદ પરિવારના મુખ્યા એવા ચેતન આનંદની। આપના મિત્ર નરેશ કાપડિયાને રજા આપો ખબર છે .com પર વધુ એક મહાન કલાકારની વાત લઈને ફરીથી ભેગા થઈશું, ત્યાં સુધી નમસ્કાર।